મિત્રો, શરદી, કાશી અને કંટાળી ગયેલા લોકો જેને શ્વાસની તકલીફો હોય એમાં અમે સતત રિઝલ્ટ મેળવી રહ્યા છીએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરો, જેથી કરીને આપણે બીજાના પરિવાર સુધી પણ આપણે પહોંચીએ અને આવી ઓછા કોસ્ટની પ્રોડક્ટો જેમ કે આ મધ અને આના પાવડર સાથે લેવાનું હોય છે અને પરફેક્ટ રિઝલ્ટ આપે છે અને નેચરલ છે, કોઈ નુકસાન કરે એવી વસ્તુઓ અંદર આવતી નથી. તો બધાને આપણે અપીલ કરીએ છીએ કે પોતાનું અને પોતાના પરિવારની અંદર ધ્યાન રહે, પૈસાની પણ બચત થાય અને વેલ્યુએબલ પ્રોડક્ટ પણ આપણને મળી જાય, એવા બંને કોન્સેપ્ટ સાથે અમે ફ્લોર પ્રમોટ કરી રહ્યા છીએ. તો આપણે અમારી ગૌ વિશ્વમની જે મેન બ્રાન્ચ છે એની મુલાકાત લો અને બધાને શેર કરો. જય ગૌ માતા.